વેલકમ સ્ટુડન્ટ, આજે આપણે નવો ટોપિક સ્ટાર્ટ કરીશું રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર. તો સ્ટુડન્ટ, અત્યાર સુધી આપણે શું જોયું કે આપણને કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા આપી હોય તો તેને આપણે રાસાયણિક સમીકરણના સ્વરૂપમાં લખી શકીએ, અને જે કંઈ રાસાયણિક સમીકરણના સ્વરૂપમાં લખીએ તેને આપણે સમતોલિત કરવું પડે દળ સંચયના નિયમ પ્રમાણે. અને જે રાસાયણિક સમીકરણને સમતોલિત કરવું પડે તો એ સમતોલિત કરવા માટેની બે પદ્ધતિ જોઈ. કઈ બે પદ્ધતિ હતી? એક તો હીટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ, જે થોડી કોમ્પ્લિકેટેડ હતી અને એનાથી આન્સર આવે કે ન આવે તેની સંભાવના નહોતી. અને બીજી પદ્ધતિ આપણે જોઈ જે એબીસીડી પદ્ધતિ છે, અને એની મદદથી આપણે કોઈ પણ અસમતોલિત રાસાયણિક સમીકરણનું આપણે સમતોલિત રાસાયણિક સમીકરણ ઇઝીલી મેળવી શકીએ. બરાબર. હવે આપણો નેક્સ્ટ ટોપિક છે કે રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર. કે જે કઈ રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે તેના કેટલા પ્રકાર છે, કે કેટલી પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓ છે. જેમાં પહેલી રાસાયણિક પ્રક્રિયા છે સંયોગીકરણ પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, તમને ઓનલાઈન એજ્યુકેશનના નામ પર ઝૂમ છે, ગૂગલ મીટ છે અને વોટ્સએપ ગ્રુપ બનાવીને સ્કૂલો અને ક્લાસીસો દ્વારા જે ઓનલાઈન એજ્યુકેશન આપવામાં આવે છે તેની અંદર તમને ખબર નથી પડતી. શું તમે ચિંતામાં છો કે આ વર્ષે અમે બોર્ડની પરીક્ષાની તૈયારી કેવી રીતે કરીશું અને પરીક્ષા કેવી રીતે આપીશું? શું તમારે બધા જ વિષયોના ફૂલ HD રેકોર્ડેડ વિડીયો દ્વારા ઓનલાઈન એજ્યુકેશનનો બેસ્ટ એક્સપિરિયન્સ લેવો છે? આજે જ પ્લે સ્ટોર પરથી સંકલ્પ ધ લર્નિંગ એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને અમારી બેસ્ટ ફેકલ્ટી અને બેસ્ટ ટીચર્સની ટીમ સાથે તમે જોડાઈ શકો છો. અત્યારે અમે તમારા માટે ખાસ એક ઓફર બનાવેલી છે. એ ઓફરની માહિતી માટે તમે અહીંયા નીચેની ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો, કાં તો પછી અમારા બોર્ડલાઈન નંબર પર કોલ કરીને બી તમે માહિતી મેળવી શકો છો. તો સંયોગીકરણ પ્રક્રિયાની અંદર શું થાય છે? જો સ્ટુડન્ટ, કે એક કરતા વધારે પ્રક્રિયકો ભેગા થઈને સંયોજાય છે. બરાબર. કે સંયોગીકરણ રાસાયણિક પ્રક્રિયામાં શું થાય કે એક કરતા વધારે પ્રક્રિયકો ભેગા થાય અને કોઈ એક નિપજનું નિર્માણ કરે છે. તો આ પ્રકારની પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. આપણે અહીંયા સમજીએ કે માની લો કે કોઈ પ્રક્રિયક A છે, બીજો પ્રક્રિયક B છે. આ બંને સંયોજન શું બનાવે? AB બનાવે છે. તો આ જે પ્રકારની રાસાયણિક પ્રક્રિયા થઈ A વત્તા B, AB આપે, એ જે રાસાયણિક પ્રક્રિયા થઈ તેને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. એટલું સમજાઈ ગયું સ્ટુડન્ટ? હવે આપણે બીજો પ્રકાર જોઈએ કે વિઘટન પ્રક્રિયા. તો જે વિઘટન પ્રક્રિયા છે તે સંયોગીકરણની ઉલટી પ્રક્રિયા થઈ. બરાબર. કે સંયોગીકરણમાં શું થાય છે કે A વત્તા B, A અને B સંયોજન શું બનાવે? AB બનાવે. તો વિઘટનમાં શું થાય છે કે વિઘટનમાં એક જ પ્રક્રિયક હોય AB, એનું વિઘટન થાય છે, એટલે કે જુદા પડે છે. તો AB જે પ્રક્રિયક છે એનું વિઘટન થઈને A અને B બંને નિપજમાં રૂપાંતર પામે છે. તો આ પ્રકારની પ્રક્રિયાને શું કહેવાય? વિઘટન પ્રક્રિયા. તો વિઘટન પ્રક્રિયાની અંદર શું થાય છે કે જે એક પ્રક્રિયક છે એ એક કરતા વધારે નિપજમાં રૂપાંતર પામે છે. બરાબર. તો તેવા પ્રકારની પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહેવાય. હવે જો સંયોગીકરણ અને વિઘટન પ્રક્રિયા, આ જે બંને પ્રક્રિયા છે એકબીજાની ઉલટી પ્રક્રિયા છે. સંયોગીકરણમાં શું થાય છે કે A વત્તા B AB બનાવે. વિઘટનમાં શું છે કે AB છે તે A અને B બનાવે. સમજાઈ ગયું સ્ટુડન્ટ? એવી જ રીતે ત્રીજી પ્રક્રિયા જોઈએ કે વિસ્થાપન પ્રક્રિયા. તો જે વિસ્થાપન પ્રક્રિયા છે તે વિસ્થાપન પ્રક્રિયાની અંદર આપણે જોઈએ કે પ્રક્રિયક જે છે તે કેવા પ્રકારના છે કે A અને BC. એક પ્રક્રિયક A પ્રકારનો છે, બીજો પ્રક્રિયક BC પ્રકારનો છે. તો અહીંયા શું થાય છે કે જે BC એટલે કે B અને C નું સંયોજન. બરાબર. અહીંયા પણ AB એટલે કે A અને B નું સંયોજન. અહીંયા A અને B સંયોજાઈને AB બનાવે છે. તો A અને BC સાથે પ્રક્રિયા થાય છે. તો B અને C નું સંયોજન છે. તો જે B જે છે અને A છે, જે A છે એ B કરતા વધુ સક્રિય છે. બરાબર. કે આપણે સક્રિયતા શ્રેણી ભણીશું, એનીમાં જે A છે પ્રક્રિયક એ B કરતા વધુ સક્રિય છે. તો શું થાય છે કે જે B છે એ B નું વિસ્થાપન કરી નાખે અને A આવી જાય, એટલે કે B ની જગ્યાએ A આવી જાય. ઇન શોર્ટ આપણે શોર્ટમાં સમજીએ તો A વધુ સક્રિય છે B કરતા, તો B ની જગ્યાએ A આવી જાય અને શું બનાવે? A આવી ગયો એટલે AC બનાવ્યું અને B છૂટો પાડે છે. તો આ પ્રકારની જે કઈ રાસાયણિક પ્રક્રિયા છે તે આ પ્રકારની રાસાયણિક પ્રક્રિયાને વિસ્થાપન રાસાયણિક પ્રક્રિયા કહેવાય, વિસ્થાપન પ્રક્રિયા કહેવાય. બરાબર. ફરીથી રિપીટ કરી દઉં. A વત્તા BC, A છે એ B કરતા વધુ સક્રિય છે. જો A B કરતા વધુ સક્રિય ન હોય તો આ પ્રક્રિયા થાય જ નહીં. આવી રીતે સમજાય છે? A જે છે એ B કરતા વધુ સક્રિય હોવો જરૂરી છે. તો શું થાય છે કે B નું વિસ્થાપન કરી નાખે A અને A આવી જાય એટલે આપણને AC અને B છૂટો પડે છે. તો આ પ્રકારની રાસાયણિક પ્રક્રિયાને વિસ્થાપન રાસાયણિક પ્રક્રિયા કહેવાય. ચોથો પ્રકાર છે દ્વિવિસ્થાપન રાસાયણિક પ્રક્રિયા, એટલે કે દ્વિવિસ્થાપન પ્રક્રિયા. તો દ્વિવિસ્થાપન પ્રક્રિયામાં શું થાય છે કે એની અંદર જે પ્રક્રિયકો છે તે આ પ્રકારના છે કે AB અને CD. બરાબર. એટલે કે A અને B નું સંયોજન થઈને એક પ્રક્રિયક હોય, C અને D નું સંયોજન થઈને બીજો પ્રક્રિયક હોય. તો આ બંને વચ્ચે પ્રક્રિયા થાય છે ત્યારે એકબીજાની જગ્યા અદલા બદલી કરી નાખે છે. શું બનાવે કે AB અને CD છે તો AD બનાવી નાખે અને BC બનાવે. સમજાય છે? નિપજ શું બનાવે? જો AD અને BC.
કે આ જે AB અને CD જે છે એ એકબીજાની જે જગ્યા છે તે અદલા બદલી કરી નાખે અને AD અને BC બનાવે. તો આ પ્રકારની રાસાયણિક પ્રક્રિયા જ્યાં થતી હોય તેને દ્વિવિસ્થાપન રાસાયણિક પ્રક્રિયા કહેવાય. સમજાઈ ગયું સ્ટુડન્ટ? કે આ જે 4 રાસાયણિક પ્રક્રિયા છે એ ચારેય રાસાયણિક પ્રક્રિયા વચ્ચેનો ડિફરન્સ સમજાણો કે A વત્તા B AB બનાવે, અહીંયા AB હોય તો છૂટો પડે, A વત્તા B બનાવે, A વત્તા BC છે તો જે A છે એ B કરતા વધુ સક્રિય છે એટલે AC બનાવે અને B છૂટો પાડે છે. અહીંયા AB વત્તા CD છે તો AB વત્તા CD માં પોતાની જગ્યા જે છે એ અદલા બદલી કરે, AD અને BC બનાવે. તો આ જે 4 પ્રકારની જે મેન રાસાયણિક પ્રક્રિયાઓ છે તે રાસાયણિક પ્રક્રિયાઓનો પ્રકાર છે. આના સિવાય આપણે બીજી જોવાની છે રેડોક્સ પ્રક્રિયાઓ. રેડોક્સ પ્રક્રિયાની અંદર શું હોય કે ઓક્સિડેશન અને રિડક્શન બંને થતી હોય તો તે પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા કહેવાય. અને ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા થાય કે ન થાય તે ઓક્સિજન અને હાઇડ્રોજનની આપલે ઉપર ડિપેન્ડ કરે, બરાબર, જે આપણે ભણવાના છીએ. અને બીજો એક પ્રકાર છે જે ઉર્જા છે, ઉષ્મા છે, બરાબર, કે જે હીટ છે, ગરમી છે. ઉષ્માની આપલે ઉપર રાસાયણિક પ્રક્રિયાના પ્રકાર થતા હોય છે. એ 2 પ્રકાર છે. આપણે અહીંયા લખીએ કે ઉષ્મા શોષક પ્રક્રિયા અને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયાની અંદર જો ઉષ્મા શોષાતી હોય તો તેને ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય અને જો ઉષ્મા આપતી હોય તો તેને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા કહેવાય. એટલે કે ઉષ્માની આપલે ઉપર રાસાયણિક પ્રક્રિયાનો 2 પ્રકાર પડે, ઉષ્મા શોષક પ્રક્રિયા અને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. તો આ જે ચેપ્ટર છે આ ચેપ્ટરની અંદર આપણે એટલા રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર જોવાના છીએ કે સંયોગીકરણ પ્રક્રિયા, વિઘટન પ્રક્રિયા, વિસ્થાપન પ્રક્રિયા, દ્વિવિસ્થાપન પ્રક્રિયા અને પછી એક રેડોક્સ પ્રક્રિયા, ઉષ્મા શોષક અને ઉષ્મા ક્ષેપક. એટલે રાસાયણિક પ્રક્રિયાના પ્રકાર વિશે ભણવાના છીએ. અને આ જે 4 પ્રકાર છે આ 4 પ્રકારને આપણે ABC ની મદદથી ઇઝીલી ડિફરન્શિએટ કરી શકીએ છીએ, અલગ કરી શકીએ છીએ, સમજી શકીએ છીએ કે ક્યારે સંયોગીકરણ આવશે, ક્યારે વિઘટન આવશે, ક્યારે વિસ્થાપન આવશે અને ક્યારે દ્વિવિસ્થાપન આવશે. સમજાઈ ગયું સ્ટુડન્ટ? હવે આપણે પહેલી રાસાયણિક પ્રક્રિયા સમજીએ કે સંયોગીકરણ પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, તમને ઓનલાઈન એજ્યુકેશનના નામ પર ઝૂમ છે, ગૂગલ મીટ છે અને વોટ્સએપ ગ્રુપ બનાવીને સ્કૂલો અને ક્લાસીસો દ્વારા જે ઓનલાઈન એજ્યુકેશન આપવામાં આવે છે તેની અંદર તમને ખબર નથી પડતી. શું તમે ચિંતામાં છો કે આ વર્ષે અમે બોર્ડની પરીક્ષાની તૈયારી કેવી રીતે કરીશું અને પરીક્ષા કેવી રીતે આપીશું? શું તમારે બધા જ વિષયોના ફૂલ HD રેકોર્ડેડ વિડીયો દ્વારા ઓનલાઈન એજ્યુકેશનનો બેસ્ટ એક્સપિરિયન્સ લેવો છે? આજે જ પ્લે સ્ટોર પરથી સંકલ્પ ધ લર્નિંગ એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને અમારી બેસ્ટ ફેકલ્ટી અને બેસ્ટ ટીચર્સની ટીમ સાથે તમે જોડાઈ શકો છો. અત્યારે અમે તમારા માટે ખાસ એક ઓફર બનાવેલી છે. એ ઓફરની માહિતી માટે તમે અહીંયા નીચેની ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો, કાં તો પછી અમારા બોર્ડલાઈન નંબર પર કોલ કરીને બી તમે માહિતી મેળવી શકો છો.